હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. કેમ છો? મજામાં ને? તો નવા વ્લોગમાં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે જો આપણે રણુજાના રામદેવ પીરના દર્શન કરવા જઈએ છીએ. અહીંયા કોઠારિયા રોડ ઉપર રામદેવ પીરનું મંદિર આવેલું છે. બહુ મોટું છે અને જૂનું છે. તો હાલો આપણે તમને દર્શન કરવા લઈ જઈએ. તો જો આપણે છે ને રણુજા મંદિરે પહોંચી ગયા છીએ. બહારનો ગેટ અને આ કોઠારિયા રોડ છે, મેઇન રોડ છે. કોઠારિયા રોડ ઉપર જ આવે છે રણુજા મંદિર. અને આપણે જ્યાં સામે છે ને બાગેશ્વર ધામ સરકાર છે, બાગેશ્વર સરકાર, એનો પણ આગળ વ્લોગ આપણે ઉતાર્યો હતો. અને એની સામે જ આપણે આવે રણુજા મંદિર. અને અહીંયા જો પ્રસાદી માટે છે ને શ્રીફળ ને ચૂંદડી ને એવું બધું મળી જાય છે. રામદેવ પીરની ધજા ને એવું બધું હોય. અને હાલો આપણે હવે દર્શન કરી આવી. આ મંદિરનું ફરતી કોણનું આંગણું. જય રામદેવ પીર. અને બાજુમાં છે રામચંદ્રજી, શ્રી રામ. અહીંયા મહાદેવ, શ્રી રામેશ્વર મહાદેવ. જય શ્રી રામેશ્વર મહાદેવ. હનુમાન દાદા અને આ ફરતી કોણ મંદિર. ગુરુદેવ. અહીંયા છે ખોડિયાલમાં. જય શ્રી ખોડિયાલમાં. શ્રી ગણેશાય નમઃ. શ્રી ગણેશ. અહીં બારે છે ને હનુમાન દાદાનું મંદિર છે. જય શ્રી હનુમાનજી. અહીંયા કાચબા ને નંદી મહારાજ છે. અહીંયા શંકર ભગવાન, નીલકંઠ મહાદેવ. જય ભોલેનાથ.
અહીંયા શીતળામાં છે, જય શીતળા માતાજી, રાધે કૃષ્ણ, મેલડીમાં, લક્ષ્મી નારાયણ ને મીરાબાઈ. જો હવન કુંડ છે, હવન નહીં કરવું હોય ને કોઈને તેના માટે. એવું શાંત વાતાવરણ ને સરસ મજાનું છે. તો અહીંયા કોઠારિયા રોડ ઉપર જ છે, તો એકવાર જરૂર બધાય દર્શન કરવા આવજો રામદેવ પીરના. બહુ જૂનું મંદિર છે. આગેથી જ કોઠારિયા રોડ ઉપર તમે આવો ને એટલે આગેથી તમને દેખાઈ જાય, ધજા પણ દેખાઈ જાય, અને મંદિરનો જો આ ગેટ છે ને, ટાવર પણ તમને આગેથી દેખાઈ જાય છે, અને સરસ મજાની જગ્યા છે. અહીંયા છે ને આ નાનો મોટો પ્રસંગ હોય ને તો પણ અહીંયા આપણે જગ્યા રાખી શકીએ છીએ. ઉપર લગ્ન ને એવું થાય ને, નીચે જમણવારી ને એવું હોય, ગમે એવો નાનો મોટો પ્રસંગ હોય ને તો આપણે અહીંયા રાખી શકીએ છીએ. સરસ સગવડ ને બધું છે. હાલો આપણે જો રામદેવ પીરના દર્શન કરીએ. એવા રણુજા જૂનું મંદિર છે, તો તમને પણ દર્શન કરાવી દીધા. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો તે મને જરૂર જણાવજો. મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાયને.